નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતની પ્રખ્યાત વાનગી ખાંડવી। ખાંડવી ખૂબ જ ટેસ્ટી હોય છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો ખાંડવી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલા આપણે એક બાઉલમાં 1 કપ બેસન લઈશું। તેમાં 1 કપ દહીં નાખીશું। પછી તેમાં 2 કપ પાણી નાખીશું। તેને હલાવી લઈએ। હવે તેમાં 1 ટીસ્પૂન આદુની પેસ્ટ નાખીશું। 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ નાખીશું। 1/4 ટીસ્પૂન હળદર નાખીશું। 1 ટીસ્પૂન મીઠું નાખીશું। તેને બરાબર હલાવીને એકદમ સ્મૂથ બનાવીશું। તો આપણે સ્મૂથ ખીરું બનાવી લીધું છે। હવે આપણે તેને ગાળણીની મદદથી ગાળીને કઢાઈમાં નાખીશું। તેને ધીમા ગેસ ઉપર હલાવીને પકવીશું। ધીમે ધીમે બેટર જાડું થવા લાગશે। તો આપણું બેટર એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે। આ રીતનું બેટર હોવું જોઈએ। હવે આપણે ગેસ ઓફ કરીને તેને નીચે ઉતારી લઈશું। પછી થોડું બેટર લઈને સ્ટીલની થાળીની પાછળની બાજુમાં નાખીશું। તેની હળવા હાથે તાવેતા વડે અથવા ચક્કા વડે ફેલાવી લઈશું। હવે તેને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું। ત્યાં સુધી આપણે વઘાર તૈયાર કરી લઈએ। તેના માટે 1/2 ટેબલસ્પૂન તેલ પેનમાં નાખીશું। તેને ગરમ થવા દઈશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન રાઈ નાખીશું। 1 ટેબલસ્પૂન તલ નાખીશું। 4 થી 5 ચોપ કરેલા મીઠા લીમડાના પાન નાખીશું। તેને હલાવી લઈશું। હવે તેમાં 1/4 કપ ટોપરાની છીણ નાખીશું અને તેને મિક્સ કરી લઈશું। હવે આપણે ગેસ ઓફ કરીને તેને નીચે ઉતારી લઈએ। આ વઘારને આપણે પાથરેલા બેટર ઉપર નાખીશું। બહુ વધારે વઘાર નાખવાનો નથી। પછી તેના ઉપર થોડાક ચોપ કરેલા લીલા ધાણા નાખીશું। પછી તેમાં 1-1 ઇંચ દૂર કટ લગાવીશું। સેન્ટરમાં પણ 1 કટ લગાવીશું જેથી રોલ નાના બને। હવે હળવા હાથે તેમાંથી ખાંડવીના રોલ બનાવીશું। એકદમ સરસ રીતે રોલ બની રહ્યા છે।
તો આ જ રીતે આપણે બધા જ રોલ બનાવી લઈશું। આપણી ખાંડવી તૈયાર છે। ઉપરથી થોડોક વઘાર નાખીશું। થોડાક ચોપ કરેલા લીલા ધાણા નાખીશું। આપની સરસ મજાની ટેસ્ટી ખાંડવી સર્વ કરવા માટે તૈયાર છે। આ ખાંડવીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।